હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું 100 ગુણોથી ભરપૂર આંબળાનો જ્યુસ. ફ્રેન્ડ્સ, આંબળા ખાવા ઘણા લોકોને પસંદ નથી હોતા, પણ શું તમને ખબર છે કે આંબળામાં અનેક ગુણો ભરેલા છે જે તમારી સ્કિનને, વાળને અને તમારા જઠરાગ્નિને પ્રદીપ્ત કરશે. જેને ભૂખ ના લાગતી હોય, ઝીણો અજીર્ણ તાવ રહેતો હોય, એના માટે તો આંબળા આશીર્વાદ સમાન છે. તો સિઝનમાં જ મળતા આંબળાનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. ફ્રેન્ડ્સ, આજે આ જ્યુસ આપણે એવી રીતે બનાવશું કે ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવશે, અને એમાં આપણે અલગ અલગ વસ્તુ ઉમેરી અને આ જ્યુસને વધારે સ્વાદિષ્ટ બનાવશું. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ 100 ગુણોથી ભરપૂર સ્વાદિષ્ટ આંબળાનો જ્યુસ. તો આંબળાનો જ્યુસ બનાવવા માટે અહીંયા મેં ફ્રેશ 3 આંબળા લીધા છે. ફ્રેન્ડ્સ, આંબળા એક એવી વસ્તુ છે જેને તમે બાફીને ખાઓ, સુકવણી કરીને ખાઓ કે જ્યુસ કરીને ખાઓ, એના ગુણધર્મમાં કોઈ જાતનો ફરક પડતો નથી. તો અત્યારે આંબળાનું જ્યુસ બનાવવા માટે આપણે પહેલાં આંબળા સમારી લેશું. આંબળા આ રીતે આપણે રફલી સમારી લેશું. આજે ફ્રેન્ડ્સ આપણે આ જ્યુસ છે ને એક નવી રીતે કરવાનું છે. ઘરમાં વડીલોને તો ભાવશે, પણ નાના બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. આંબળા સમારી લીધા છે. સમારેલા આંબળા આપણે મિક્સર જારમાં લઈ લેશું. આંબળા તો 100 ગુણોથી ભરપૂર છે જ, પણ આંબળાની સાથે આપણે મીઠા લીમડાના પાન ઉમેરશું. ફ્રેન્ડ્સ, મીઠા લીમડાના પાનના ગુણ પણ તમે જાણતા હો તો સ્કિન માટે અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. મીઠા લીમડાના પાન અને આંબળા બંનેનું કોમ્બિનેશન એટલું સરસ થાય છે ને કે આ જ્યુસ તમારા ઘરમાં બધાનું ફેવરિટ થઈ જશે. અને આ જ્યુસને સુપર ટેસ્ટી બનાવવા માટે થોડા ફુદીનાના પાન પણ ઉમેરશું. સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો પણ બારીક સમારીને ઉમેરી દેશું. અને સાથે લેશું 1 લીલું મરચું. ફ્રેન્ડ્સ, તમે કહેશો કે આંબળાના જ્યુસમાં લીલું મરચું, પણ તમે 1 નાનું લીલું મરચું ઉમેરી અને આંબળાનું જ્યુસ બનાવજો. ખાટો, મીઠો, તીખો અને તુરો સ્વાદ, આ બધા 5 રસ ભેગા થઈને જે આ જ્યુસ બનશે ને, એટલું મસ્ત તૈયાર થશે ને કે ઘરના પી અને બધા ખુશ થઈ જશે. હવે આંબળાના જ્યુસમાં મીઠો સ્વાદ આપવા માટે આપણે સાકરનો ઉપયોગ કરશું. તમે સાકરની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો, પણ સાકર ઉમેરવાથી આ જ્યુસ થોડું વધારે ટેસ્ટી બનશે. હવે બધું એકદમ સરસ પીસાઈ જાય ને એ માટે 1 નાના ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. અત્યારે વધારે પાણી નથી ઉમેરવાનું. 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને પહેલાં આંબળાને સરસ પીસી લેવાના. અહીંયા બધી જ સામગ્રી સરસ પીસી લીધી છે. હવે તમે ઈચ્છો તો આ જ્યુસ ગાળ્યા વગર પણ પી શકો છો, પણ આ જ્યુસ આપણે ગાળી અને એકદમ સરસ સ્મૂથ તૈયાર કરશું. અહીંયા એક બાઉલ ઉપર આપણે ચાયણો રાખેલો છે, તો પીસેલી બધી જ સામગ્રી આ રીતે આપણે ચાયણામાં લઈ લેશું. મિક્સર જારમાં થોડી આંબળાની પેસ્ટ રહેલી છે, તો એમાં આપણે 1 ગ્લાસ પાણી ઉમેરી અને હલાવીને એ બધી જ વસ્તુ આપણે ચાયણામાં ગાળી લેશું. અહીંયા જ્યુસ આપણે ગાળી લીધું છે. ફ્રેન્ડ્સ, આ વધેલા ભાગને ફેંકી નહીં દેતા તમે ચટણી બનાવી શકો છો. 1-2 લીલા મરચાં, થોડું લીંબુ અને ગળાશ ઉમેરી અને ફરી પાછું થોડું પીસી લેશો ને એટલે આંબળાની એકદમ સ્વાદિષ્ટ ચટણી તૈયાર થઈ જશે. તો આ રેસીપી 2 in 1 તમે ગણી શકો છો. હવે આ જ્યુસને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા ઉમેરશું. તો 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અહીંયા બધા જ મસાલા ઉમેર્યા પછી એક વખત સરસ મિક્સ કરી લઈશું. આપણું આંબળાનું જ્યુસ તૈયાર છે. સર્વ કરી લઈએ. ઉપરથી થોડું શેકેલું જીરું અને ફુદીનાના પાનથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે 100 ગુણોથી ભરપૂર એકદમ નવા સ્વાદ સાથે આંબળાનો જ્યુસ. ફ્રેન્ડ્સ, આ જ્યુસ બનાવી અને રોજ તમે જો 1 ગ્લાસ પીશો ને તો અનેક રોગો સામે રક્ષણ મેળવી શકશો. જઠરાગ્નિ પ્રદીપ્ત કરશે, લોહીના વિકાર દૂર કરશે. સ્કિન અને વાળ માટે તો આ જ્યુસ આશીર્વાદ સમાન છે. અને ફ્રેન્ડ્સ, જો તમે આ જ્યુસને સ્ટોર કરવા માંગતા હોય ને તો આઈસ ટ્રેમાં તમે જમાવી અને રોજ 1-2 ક્યુબ તમે પાણી સાથે મિક્સ કરી અને પી શકો છો. રોજ રોજ જો તમારે આ રીતે જ્યુસ ના બનાવવું હોય ને તો આ રીતે પણ તમે જ્યુસ
એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આવા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ કાઠિયાવાડી સ્વાદને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને હા, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.